તું આવે છે બાજુ અમારા લેડીઝ પર્સની રેકડી છે મારી અહીંયા. હું ઘણા ટાઈમથી અહીંયા ઊભો રહું છું અને ઘણા વર્ષોથી આ પેઢી અહીંયા આવેલી છે. રિસ્પોન્સ મળે છે. લેડીઝને પેટ પૂજા કરવી હોય ત્યારે અહીંયા આવે. લેડીઝ પણ આ શીખે અહીંયા આવીને ખાવા અત્યારે ફાયદો તો છે ને. હા, પર્સ જોતા જાય, ફૂલવડી ખાતા જાય. વાહ વાહ, બહુ સરસ. ઓલમોસ્ટ ડિફરન્સ રાખીએ આપણે બે પેઢી વચ્ચે 20 વર્ષનો, તો ઓલમોસ્ટ 120 વર્ષ જૂની ફૂડ લેગેસી તમને આ જૂના દરવાજાની આ દુકાનમાં જોવા મળશે. પહેલાં તો તમે દરવાજા ઉપર નજર કરો. આ રાજકોટની જે બજારોની જે જૂની સ્ટાઇલ છે દુકાનોની, ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આ જગ્યા ઉપર રાજકોટનો કોઈ વ્યક્તિ પગ મૂકે ને એટલે અલગ પ્રકારની નોસ્ટાલ્જિક ફીલ એને આવે. કારણ કે નાનપણમાં ક્યારેક ને ક્યારેક તો આ બજારમાંથી એ પસાર થયો જ હોય અને ખરીદી કરી જ હોય. કાં તો ધર્મેન્દ્ર રોડ અથવા કિકાટા રોડ પરથી કપડાની ખરીદી કરી હોય, કાં દરજી બજારમાંથી બીજી અલગ અલગ વસ્તુઓની ખરીદી કરી હોય, કાં અહીંની ઠોસા ગલીમાંથી કરિયાણાની કે બીજી કોઈ પણ વસ્તુની ખરીદી કરી હોય. આ કોઈ પણ જગ્યાની ખરીદી કરી હોય એને અહીંયા ફૂલવડી તો ટેસ્ટ કરી જ હોય. આપનું સ્વાગત છે. હું છું સમીર અને ઠોસા ગલીના ખૂણા ઉપર એક સદી જૂની ફૂડ લેગેસી તમારે જોવી હોય કે ખરેખર ફૂલવડીનો ટેસ્ટ કેવો હોય એ માણવો હોય તો ભાઈચંદભાઈની આ દુકાન છઠ્ઠી પેઢી બેસે છે. એટલે ઓલમોસ્ટ ડિફરન્સ રાખીએ આપણે બે પેઢી વચ્ચે 20 વર્ષનો, તો ઓલમોસ્ટ 120 વર્ષ જૂની ફૂડ લેગેસી તમને આ જૂના દરવાજાની આ દુકાનમાં જોવા મળશે. પહેલાં તો તમે દરવાજા ઉપર નજર કરો. આ રાજકોટની જે બજારોની જે જૂની સ્ટાઇલ છે દુકાનોની, તમને એના ઇતિહાસનો એક પુરાવો આપશે. અને સૌથી બેસ્ટ વસ્તુ, અહીંની ફૂલવડીને કોઈ ચટણીની જરૂર નથી. અહીંની ફૂલવડીને કોઈ કાંદાની કે કોઈ મરચાંની જરૂર નથી. હા, રાજકોટના લોકો હોય એટલે ગાંઠિયા સાથે જેમ સંભારો ખાવા જોઈએ એમ અહીંયા પણ સંભારા સાથે ખાવામાં આવે છે. પણ ફૂલવડીનો પોતાનો ઇન્ડિવિજ્યુઅલ એક એવો મસ્ત મરી મસાલાવાળો ટેસ્ટ છે અને એની સાથે મેથીનો ટેસ્ટ છે કે જે તમને કોરી ફૂલવડી ખાવામાં પણ એટલી જ મજા આપશે. આવું જોઈએ કઈ રીતે બને છે ભાઈચંદભાઈની ફૂલવડી અને એની સાથે એના તીખા ગાંઠિયા અને ફરસીપુરી, જે ઓલમોસ્ટ સવારથી લઈને રાત સુધી લાઈવ ચાલતું હોય છે. અને અહીંયા જૂની બજારની અંદર જે કોન્સ્ટન્ટ ગ્રાહકોની આવાજાઈ થતી હોય તો એની વચ્ચે ગ્રાહકોને આ એક ટેસ્ટ પૂરો પાડે છે. અહીંયા અલગ અલગ પ્રકારની ફ્રેગ્રન્સના અલગ અલગ પ્રકારની અરોમા જે છે ને આ બજારમાં તમને મિક્સ થતી જોવા મળશે. એક તરફ માવાની દુકાનો છે, એક તરફ પેંડાની દુકાનો છે, એક તરફ કરિયાણાની અલગ અલગ વસ્તુઓ અને ફરસાણની અલગ અલગ વસ્તુઓ અને પેંડાની પણ દુકાનો છે. અને એક તરફ તમને અહીંયા એટલે ઘણી બધી અરોમા તમને જે છે એ તમારો બજારમાં ઇન્ટરેસ્ટ છે જે એ ટકાવી રાખશે. આવો જોઈએ ભાઈચંદભાઈની ફૂલવડી કઈ રીતે બને છે. લેટ્સ સી. તું આવે છે બાજુ આમ જે પાછળ તમે જોઈ રહ્યા છો માત્ર ખાલી ફૂલવડી માટે કે ગોટા માટે નથી. આશીષભાઈ, સવારથી લઈને સાંજ સુધીમાં તમારી સૌથી આમ જેને કહે ને કે લોકો દૂર દૂરથી લેવા આવતા હોય વેરાયટી કઈ કઈ? સવારના ગાંઠિયા, પછી ફરસીપુરી બને, પછી તીખા ગાંઠિયા બને. એ અમારી સૌથી ફેમસ આઈટમ કે જે રોજે રોજ બનાવવાની હોય. અને ફરસીપુરી તો 365 દિવસ બનાવવાની હોય અમારે. અને પછી સાંજના ફૂલવડી હોય, જે લાઈવ વસ્તુમાં આ દુકાને 3 કેટેગરી છે: સવારના ગાંઠિયા, ફરસીપુરી અને ફૂલવડી. પેઢી ઉપર એ બધું લાઈવ બને. ફૂલવડી 5:30 વાગે શરૂઆત થઈ જાય. અને ફૂલવડીની સ્પેશિયાલિટી એ છે કે દાળની બનાવવામાં આવે છે, લોટની નહીં. આપણે ત્યાં નોર્મલી ફૂલવડીનો મતલબ એ થાય કે પેલી ભાખરવડી ટાઈપની પેલી આવતી હોય એને ઘણા કડક અને ફૂલવડી કે એ ફૂલવડી. પણ એકચ્યુઅલી આ જે છે એક જાતના ગોટા છે. ગોટા છે, પણ ગોટામાં અલગ એ છે કે ફૂલવડી વસ્તુ એવી છે ને કે દાળની અધકચરી દાળ હોય અને એ પોતે અમે બનાવી છે. લોટ અમે પોતે બનાવી છીએ.
બરોબર, અને પછી એનાથી પ્રોડક્શન કરવામાં આવે છે. બાકી તમે બહારના ભજીયા જે જોવો ને એ લોટ છે ને બેસન હોય, અધકચરી દાળનો હોય. ઓકે, એટલે ફૂલવડીની સ્પેશિયાલિટી એ કે એમાં એ બહુ વધારે ફૂલાય નહીં, એ નાની હોય અને બહુ વધારે ફૂલાય નહીં, એટલે એને કહે ફૂલવડી. રાઈટ રાઈટ. અને અંદર થોડો ક્રિસ્પી ટેસ્ટ આવે. હા, ક્રિસ્પી આવે, ક્રિસ્પીનેસ વધારે હોય. અને એમાંય અમારી દરેક ફરસાણની આઈટમમાં હિંગની જે ખાસિયત છે એ પહેલાં આવે. વાહ, આમાં પણ હિંગનો મેં જોયું થોડીક ફ્લેવર આવતી હતી. હિંગ સૌથી વધારે પાણીમાં ઓગાળીને જ નાખવાની આવે. વાહ, આનો ભાવ શું છે આપણો એનો? આપણે અત્યારે આનો ભાવ છે 280 રૂપિયા કિલો. 280 રૂપિયા કિલો. ગાંઠિયાનો પણ 280 રૂપિયા કિલો. આ કેટલા દિવસ સુધી સારું છે? કદાચ અહીંથી માની હું ફૂલવડી લઈ જાઉં તો એની ફૂલવડી તો એવું છે, ચા જેવી વસ્તુ છે. ચા જેવી. ત્યારે તમે વધારે ખાઈ લો તો સારું છે. હા, ચા વધારેમાં વધારે તમે એમ સમજો ને કે અડધી કલાક પોણી કલાક. અને ફૂલવડી વસ્તુ એવી છે કે 2 કલાક પછી તમે ગરમ કરી શકો, પણ એ ગરમ ન કરવી હિતાવહ છે. વહી જાય. હા, જે એનો ટેસ્ટ છે એ હોય. મેઇન સવાલ ઉપર આવીએ, કેટલું જૂનું છે ભાઈચંદભાઈ? બ્રાન્ડ બની ગઈ છે હવે એમાં એવું છે, ભાઈચંદભાઈ એ મારા દાદાના દાદાનું નામ. દાદાના દાદા? હા. એટલે કેટલા 100 કે 150 વર્ષ? 100 વર્ષ હશે જૂની દુકાન. એક્ઝેક્ટલી તો મને પણ નથી ખબર. એનું કારણ એ છે કે જ્યારે દુકાન બનાવવામાં આવી હતી ત્યારે ફેમસ નહોતી. ફેમસ છે છેલ્લા 25 કે 30 વર્ષ થયા. બરોબર, એટલે આ રાજકોટ જ્યારે બહારનો આઉટર એરિયા કહેવાતો ને ત્યારની દુકાન છે. ઓહો. આ જ્યારે રાજકોટની બહારનો ભાગ કહેવાતો. થોસા ગલી રાજકોટની એક સમય બહાર હતો. જે રાજકોટ હતું, જે સોની બજારના જેટલા ગેટ્સ છે, વિચરી નાકા, રૈયા નાકા, બેરી નાકા અને કોઠારિયા નાકા. હા, કોઠારિયા. આ 4 નાકાની વચ્ચે રાજકોટ હતું. ત્યાં સુધીનું રાજકોટ હતું. અને આ બધો આઉટર એરિયા કહેવાતો, જ્યાં બધા ઉતારા આવેલા હતા. જુનાગઢનો ઉતારો, ભાવનગરનો ઉતારો, એ બધો ત્યારથી આ દુકાન છે. આપણે કયું કે તેલ કયું યુઝ થઈને? કપાસિયા તેલ. ફરસાણ બધું એમ જ બનતું હોય. ઓકે, થેન્ક યુ વેરી મચ. અને ક્યાં લોકોને ક્યાં સુધી અત્યારના કોવિડનો ટાઈમ છે તો ફૂલવડી લાઈવ ક્યાં સુધી મળતી હોય છે? અત્યારે 8 વાગ્યા સુધી મળે. 8 વાગ્યા સુધી ફૂલવડી તમને લાગે. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ. થેન્ક યુ. જૂની માર્કેટમાં ઓળખાણો પણ જૂની નીકળી જાય. આ ખાસિયત છે ઠોસા ગલીની. મારી સાથે એક કાકા જે છે એ અમારા બહુ જૂના સબસ્ક્રાઈબર નીકળ્યા કે ભાઈ તમારા વિડીયો અમે રેગ્યુલર જોઈએ છે અને આજે અમારી સાથે નાસ્તો કરવા આવો. અને જે એટલો પ્રેમથી કાઠિયાવાડી આવકારો આપ્યો, એટલે અમારી પ્લેટ અત્યારે બની રહી છે, પણ કાકાની લાગણીથી આપણે એક એમની સાથે આજે છે એક ટેસ્ટ કરીએ. કાકા, શું નામ તમારું? રાજુભાઈ મણિયાર. રાજુભાઈ, તમે કેટલા ટાઈમથી અહીંના? 20 વર્ષ ત્યાં ખાઈ છીએ અમે ફૂલવડી. એક ધારો ટેસ્ટ, એક ધારી આઈટમ. ને અમારી સાથે જે આ અનિલભાઈ કોટક હા હા, વર્ષોથી ખાઈ વર્ષોથી ખાવ છો? જૂની દુકાન છે. આમ તો જે ગરમા ગરમ હાથમાં આ જે ગોટા, એટલે કે આ ફૂલવડી છે ને અહીંયા કહેવામાં કેમ આવે અલગ છે. અમુક જ છે. જગ્યાએ ગોટા કહે અને અમુક જગ્યાએ ફૂલવડી કહે છે. આની ખાસિયત એ છે કે અહીંયા કોઈ ચટણી, કોઈ મરચાં, કોઈ પ્યાજ નહીં. સંભારાની સાથે રાજકોટનું ટ્રેડિશન સંભારો છે, જે નોર્મલી આપણે ગાંઠિયા સાથે ખાતા હોય એમ અહીંયા સંભારો અને આ ફૂલવડી ગોટા ખાવામાં આવે છે. વાહ, કેમ છે ટેસ્ટ? એકદમ ક્રન્ચી છે. ઓકે, અહીંયા એક પ્લેટ બની રહી છે. આપણે સબસ્ક્રાઈબર્સની સાથે તો વાત કરીએ, સાથે અહીંયા જે આજુબાજુમાં મિત્રો છે જે બિઝનેસ કરે છે એમને પણ પૂછીએ. તમારે તો આની સુગંધ 24 કલાક જ આવતી હશે ને? આ 24 કલાક ચાલુ જ હોય. સાંજે 5:30 થી ચાલુ થાય તો રાતના 8:30 સુધી સુગંધ લેવાની. સવારે ગરમા ગરમ ફરસી પૂરી બનતી હોય, સાંજે ફૂલવડી બનતી હોય ગરમ ગરમ. પછી ક્યારેક એમ થાય કે આ ઘરનું ટિફિન ન ખાવું. અમે કંઈક નાસ્તો ચાલુ જ હોય છે અમારે. અમારે મહિનામાં 5-7 ફેરે નાસ્તો ચાલુ જ હોય છે. વાહ વાહ, શું ના તમે? અમારા લેડીઝ પર્સની રેકડી છે અમારી અહીંયા. હું ઘણા ટાઈમથી અહીંયા ઊભો રહું છું અને ઘણા વર્ષોથી આ પેઢી અહીંયા આવેલી છે ને બહુ ફેમસ છે. મને અહીંયા 10-12 વર્ષ થયા હું અહીંયા ઊભો રહું છું. અત્યારે કોરોનાના ટાઈમમાં કેવો સમય છે? અત્યારે સમય તો બહુ ઠીક છે, પણ પહેલાં કરતાં થોડુંક સારું છે. અત્યારે થોડો રિસ્પોન્સ મળે છે. લેડીઝને પેટ પૂજા કરવી હોય ત્યારે અહીંયા આવે. લેડીઝ પણ આ શીખે અહીંયા આવીને અત્યારે ફાયદો તો છે ને. ખાવા પર્સ જોતા જાય, ફૂલવડી ખાતા જાય. વાહ વાહ, બહુ સરસ. તો એકબીજાને કારણે એકબીજાનું સચવાતું જાય. આને આ આપણો કાઠિયાવાડી વ્યવહાર છે. સો ફ્રેન્ડ્સ, આ વિડીયો તો અહીંયા પૂરો કરીએ, પણ રાજકોટની જૂની બજારો જેમ કે રૈયાનાકા ટાવર પાસેની બજાર છે, પરા બજાર છે, ગુજરી બજાર છે, સોની બજાર છે, કંસારા બજાર છે, તો આ ઐતિહાસિક બજારોની અંદર અત્યારના કેવો સ્વાદ સચવાયેલો છે. અહીંયા આવનારા ગ્રાહકો, ઇવન અહીંયાના દુકાનદારો છે, અહીંયાના નોકરિયાત વર્ગ છે, એ વર્ષોથી દાયકાઓથી કેવું ફૂડ જે છે એ એન્જોય કરે છે.
તો આ સિરીઝમાં એ પ્રકારના વિડીયોઝ હું તમને દેખાડવા જઈ રહ્યો છું. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય